એક બાળકને એક કિંમતી રમકડું આપવામાં આવ્યું. એક ભિખારીને એક બહુમૂલ્ય રત્ન આપવામાં આવ્યું. પેલા બાળકે એ રમકડાને સામાન્ય રમકડું સમજી ઉપર ઉછાલ્યું, હવામાં પછડાયું અને એના ચૂરેચૂરા થયા. મેં પહેલા જ કહ્યું હતું કે કિંમતી રમકડું હતું જેની જાન એને નહોતી. ઇટ વોઝ અ રિમોટ કંટ્રોલ કાર. ખાલી યંત્રને દબાવી અને એની પાસે કામ કરાવ્યું સુંદર કિંમતી રમકડું. ન જાણ્યું તેથી ઉપર ઉછાલવામાં પછાડવામાં, ઓફકોર્સ ઉછાલવા પછાડવામાં બી મજા આવી, પણ જો એની ખરી ટેકનિક એને આવડતી હોત ને તો ઘણી વધારે મજા આવત. તૂટી ગયા પછી એને ખબર પડી કે આમ સોફા પર બેઠા બેઠા ગાડીને આખા ઘરમાં ચલાવી શકાય એવી આ, પણ હવે એ તૂટી ગયું. પેલા ભિખારીને બહુ મૂલ્ય રત્ન આપવામાં આવ્યું, પણ એને એ સામાન્ય કાચનો ટુકડો જાણ્યો, લાગ્યો, ભાસ્યો. રમવા લાગ્યો એનાથી, સરોવરમાં પડી ગયો. જો કોઈક ઝવેરી પાસે એની ખરી કિંમત જાણી હોત તો આખી જિંદગી સુખેથી જીવી શકે એટલા પૈસા, એટલું ધન ઉપાર્જન કર્યું હોત. એની જિંદગીની દરિદ્રતા દૂર થઈ ગઈ હોત જો એને જાણ્યું હોત. અને એક જીવને દિવ્ય તેજની ચિનગારી સાથે મનુષ્ય દેહ આપવામાં આવ્યો. આત્માને મનુષ્યપણાનો યોગ થયો. સામાન્ય અવસર સમજ્યો. વિષય કશાય ડેલી રૂટીન્સ, જવાબદારી અદા કરવામાં માત્ર જવાબદારીઓ અદા કરવામાં એને પૂરો કરી દીધો. તીવ્ર મન બુદ્ધિ, અંતઃકરણ, વિકસિત અંતઃકરણ, મન બુદ્ધિ ચિત્ત વિકસિત અવસ્થામાં ડ્રાઇવિંગ સીટ પર બેસવાનો અવસર. કર્મના ઉદય અનુસાર નહીં, પણ પોતે જેમ ઈચ્છે તેમ જીવન જીવી શકે એવો એક અવસર સામાન્ય ગણીને એને વિષય કશાયમાં વેસ્ટ કર્યો. વિષયોના પ્લાનિંગમાં, વિષયોની પ્રાપ્તિમાં, વિષયોને ભોગવવામાં, વિષયોના ભોગનું એનાલિસિસ કરવામાં. કેટલી મજા આવી ને આમ કર્યું હોત તો આમ થાત ને આમ ના કર્યું હોત તો વધુ મજા આવત ઇત્યાદિ, અને એને ગુમાવ્યું. શાશ્વત સુખની પ્રાપ્તિ માટે, અનંતના ઉદ્ઘાટન માટેનો આ અવસર શુદ્ર વાતોમાં, શુદ્ર વિચારોમાં, શુદ્ર કાર્યોમાં સમાપ્ત થઈ ગયું. કેટલાક લોકોને તો જીવન અડધું ટુ-થર્ડ પૂરું થઈ ગયું હોય ત્યાં સુધી એને શું જોઈએ છે એ જ ક્લેરિટી નથી હોતી. ખોટા માર્ગની વાત નથી કરતો, પણ આ માર્ગ સાચો છે કે ખોટો એના માટે એને શું જોઈએ છે એ તો ક્લિયર હોવું જોઈએ. They don't know what they want. Is peace your goal of life? Is peace your goal of life? Question mark. Richness, relationships, I understand. આ બધું છે, હોવું જોઈએ, પરંતુ આ બધાથી તારી પીસ વધી રહી છે? રિચનેસ વધી, રિલેશનશિપ્સ વધ્યા, પરંતુ એનાથી પીસ વધી રહી છે તારી? વધી
કે ઘટી લક્ષ્મી, અધિકાર, પરિવાર વધતા, પીસ વધી તો ખરી. હવે આ સંદર્ભમાં વિચારો તમે. આટલી મહેનત કરી, શાસ્ત્ર અભ્યાસ કર્યા, શુભ ક્રિયા વગેરે બધું કર્યા છતાં તારી શાંતતા વધી કે ખાલી જુદા વિષયની અશાંતિ વધી? આર યુ અન્ડરસ્ટેન્ડ? પુરાણોમાં કથા છે, દેવો મૂંઝાયા છે, બ્રહ્માજી પાસે જાય છે, બ્રહ્માજીની અપોઇન્ટમેન્ટ લે છે અને પછી દેવો કહે છે કે અર્જન્સી એ છે કે આપણે દેવો છે, આપણે વિશિષ્ટ શક્તિઓ ધરાવીએ છે, પ્રભુતા છે, ઐશ્વર્ય છે, પરંતુ આ મનુષ્યો પાસે જે વિકસિત મન બુદ્ધિ છે ને, તેના આધારે એ લોકો એટલી બધી પ્રગતિ કરી રહ્યા છે. એવરેસ્ટ પર પહોંચી ગયા છે, પર્વતના શિખરે પર પહોંચી ગયા છે, સાગરના તળિયા સુધી પહોંચી ગયા છે, ક્યાંક વૈકુંઠમાં આવી પહોંચે અને આપનું આ અમૃત કુંભ લઈ લે અને અમર થઈ જાય તો એક સ્ટ્રોંગ કોમ્પિટિટર ઊભા થઈ જાય. આપણી સત્તાને ખતરો છે, આપ ક્યાંક એને છુપાડો. બ્રહ્માજી શાંત ભાવથી કહે છે, તમે ફિકર નહીં કરો, હું એક એવી ગુફામાં આ અમૃત કુંભને છુપાડી દઈશ જ્યાં મનુષ્યને પહોંચવું નહીં, સૂઝશે જ નહીં જવાનું. તો કે ક્યાં? એવી બોલી કઈ જગ્યા? તો કે મનુષ્યના અંતઃકરણમાં. એ બહાર ભટક્યા કરશે પણ ભીતરની શોધમાં નહીં. હે જીવ તું ભ્રમામાં, ક્યાં છે સુખ? અંતરમાં, અંતરની સમશ્રેણીમાં. પરંતુ બહારનું કુતૂહલ, આશ્ચર્ય, જિજ્ઞાસા એટલી બધી તીવ્રપણે વર્તે છે, એટલા બધા બહિર્મુખતાના સંસ્કાર. અમૃત કુંભ અત્યંત પાસે છે, તારો મોક્ષ. મોક્ષ કયો? નિજ શુદ્ધતા. પરંતુ એ એને સૂચશે નહીં. ધર્મના નામે પણ બહાર દોડાદોડ કરશે. આ કોઈ મનુષ્યને શાપ હોય ને એવું લાગે છે કે ધર્મના નામે પણ બહાર, સંસારના નામે. બીજની સાર્થકતા વૃક્ષ થવામાં જ છે. વૃક્ષ બને, ફૂલ ફલ આવે, છાંયડો આપી શકે, બીજાને આશરો આપી શકે, એમાં જ બીજની સાર્થકતા છે. બીજની ધન્યતા અને બીજની સાર્થકતા બીજ રહેવામાં નથી, વૃક્ષ રૂપ થઈને ફેલાય તેમાં છે. અને મનુષ્યની સાર્થકતા કર્મના ઉદયથી જીવવામાં નથી, સદગુરુ સરકાર આપેલ એ જ્ઞાનથી જીવન જીવવામાં છે, જેનાથી એ ઉગી શકે, વિકસી શકે, વ્યક્ત થઈ શકે અને ફેલાઈ શકે. ઉગી શકે, વિકસી શકે, ગ્રોથ, બિગિનિંગ, ગ્રોથ. વ્યક્ત થઈ શકે, બીજમાં રહેલું એ વૃક્ષત્વ વ્યક્ત થઈ શકે અને ફેલાઈ શકે અને ફળ, આશરો, છાંયડો આપી શકે. એમાં મનુષ્યની સાર્થકતા છે. મારે ખાલી યાદ દેવડાવવું છે કે આ સાર્થકતા તરફ તમારું જીવન જઈ રહ્યું છે કે આ બીજ અંતર્ધ્યાન થઈ રહ્યું છે, ઉગી રહ્યું છે, ઉગ્યું હોય તો વિકસી રહ્યું છે, વિકસતું હોય તો એનું પોટેન્શિયલ વ્યક્ત થઈ રહી છે, વ્યક્ત થયું હોય તો સમ્યક દર્શન થયું હોય તો વર્તમાન સમ્યક દર્શન થાય, વર્તમાન સંકિત થઈ ટાલે વિદ્યાભાસ એ રીતે ફેલાઈ રહ્યું છે કે નહીં? વારિધીની આત્મકથા હતી. એ કહે છે કે લહેર મને ખેંચી જાય છે, લહેરો મને ખેંચી જાય છે, એમ એની આત્મકથામાં કીધું. ખેંચાવું, તણાવવું, દોરાઈ જવું. એને પ્રશ્ન કરીએ કે તને દિશા કોણ બતાવે છે? લહેર
કે સુકાણી? લહેર કે સુકાણી? કોણ તને દિશા બતાડે છે? જો સુકાની હોય પણ એ સૂઈ ગયો હોય તો અવશ્ય લહેર ખેંચી જાય. સુકાની એટલે તું, હા, તારો ઉપયોગ. એ જો સૂતો હોય તો સ્વાભાવિક છે કે લહેર એને ખેંચી જશે. પણ એ સુકાની જો જાગતો હોય તો એને કિનારે લઈ જાય છે, મોક્ષના કિનારે. માનવ જીવનનું પૂરું વળતર, પૂરો કસ કાઢવો હોય તો વિકાસ એ તારો ધર્મ છે.